जो विद्यार्थी मित्रों मजा माने आज आप आ वीडियो में धोरण दस गणित ना प्रकरण नंबर 5 समांतर श्रेणी प्राथमिक माहिती मेळवशु अने उदाहरणना दाखला विषय अभ्यास करीशू। हवे अहीं ध्यान, समांतर श्रेणी कोने कहेवाय? तो क्या ध्यान यादी में पहला तो समांतर श्रेणी अंदर शू आवे तो के पद। अहीं मैं तमने 1, 2, 3, 4 100, 70, 40, 10 -3, -2, -1, 3, 3, 3 -1, -1.5 -2, -2.5 અહીંયા આપણે આ રકમો લખી એટલે કે સંખ્યાઓ દર્શાવેલી છે। તો અહીંયા યાદીમાં આપેલી સંખ્યાને શું કહેવાય? તો કે પદ। આ એકનું એને સમાંતર શ્રેણીમાં શું કહી શકાય? પદ। એક બે ત્રણ અને અહીંયા કેટલા પદ આપેલા છે? 4 પદ। તો પદ એટલે શું? જે સંખ્યા આપેલી હોય છે તેને શું કહેવામાં આવે છે? પદ કહેવામાં આવે છે। અહીંયા જોયું સમાંતર શ્રેણીની વ્યાખ્યા। તો વ્યાખ્યા શું છે? જેમાં પ્રથમ પદ સિવાયના પ્રત્યેક પદ, એટલે પહેલું પદને જોવાનું સિવાયના પ્રત્યેક પદ આગળના પદના નિશ્ચિત સંખ્યા ઉમેરી મેળવી શકાય તેવી સંખ્યાઓની યાદીને શું કહેવામાં આવે છે? સમાંતર શ્રેણી। હવે અહીંયા જોઈએ પ્રથમ પદ સિવાયના પ્રત્યેક પદમાં કોઈક સંખ્યા ઉમેરી, એટલે આમાં કંઈક ઉમેરી અને બધા પદ મેળવી તો કે આ પદોની જે સંખ્યા એટલે કે મળે એને શું કહેવામાં આવે છે? સમાંતર શ્રેણી। અહીંયા આપણે એવું કીધું કે નિશ્ચિત સંખ્યા ઉમેરવી, તો એ સંખ્યા કેવી હોવી જોઈએ? તો અહીંયા આ નિશ્ચિત સંખ્યાને સમાંતર શ્રેણીમાં સામાન્ય તફાવત કહે છે। જે સંખ્યા તમે હું દેખ્યું કે અહીંયા 1 છે, 1માં 1 ઉમેરો એટલે 2, 2માં 1 ઉમેરો તો 3, 3માં 1 ઉમેરો તો 4, અહીંયા આપણે શું ઉમેર્યું? તો કે બધાની અંદર 1 ઉમેરો। અહીંયા જોયું આમાંથી આ પદ મારે લાવવું હોય તો આમાં મારે -30 ઉમેરવા પડે। જો 100 - -30 તો કેટલા થાય? વધે ઓછે ઓછા, એટલે 100 - 30 એટલે કેટલા થઈ ગયા? 70। એટલે મેં અહીંયા કેટલા ઉમેર્યા? તો આમાં મેં -70 ઉમેર્યા તો 70 મળ્યા, માઇનસ એટલે 70માં -30 ઉમેરું તો કેટલા મળશે? 40। તો અહીંયા મેં કેટલા ઉમેર્યા? -30। તો આ બધા પદમાં હું -30 ઉમેરતો જો તો મને શું મળે? એક સમાંતર શ્રેણી। અહીંયા આપણે જોયું કે અહીંયા મેં કેટલા ઉમેર્યા, આગળ જોયું તો કે અહીંયા હવે અહીંયા આપણે જોવું છે કેટલા ઉમેર્યા। અહીંયા તમારે જો જ્યારે એવું નક્કી કરવાનું હોય કે આનો તફાવત શું છે, ઉમેરવું એટલે શું થાય? સામાન્ય તફાવત। તફાવત મેળવવા માટે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું, શું કરવાનું? -2 માંથી -3 બાદ કરવાના, આ પ્રથમ પદ અને આ બીજું પદ, પ્રથમ પદમાંથી બીજું પદ બાદ કરવાનું। અહીંયા -2 એમ નામ -3, આ બેની બાદબાકી કરો તો કેટલા મળી ગયા? 1। એટલે આ પદમાંથી આ પદ લાવવા મેં કેટલા ઉમેર્યા? 1, આમાં 1 ઉમેર્યો તો કેટલા થઈ જાય? -1, -1માં 1 ઉમેરું તો 0। તો અહીંયા મને નિશ્ચિત સંખ્યા એને શું કહેવાનું? સામાન્ય તફાવત। હવે અહીંયા જુઓ સામાન્ય તફાવત કહે છે નિશ્ચિત સંખ્યા જે આપણે ઉમેરવી પહેલા પદમાં એનો કહેવામાં આવે છે સામાન્ય તફાવત। યાદ રાખો કે તે ધન ઋણ અને કેવો હોઈ શકે? શૂન્ય પણ હોય શકે। પહેલામાં જોયું ત્યારે ધન, બીજામાં -30, અહીંયા પ્લસ મળ્યો। હવે અહીંયા પ્રથમ પદમાં બીજું પદ 30, 3 - 3 = 0, અહીંયા તફાવત કેટલો છે? 30। આ પણ એક સમાંતર શ્રેણીનું ઉદાહરણ છે, અહીંયા તફાવત કેટલો છે? 0। હવે અહીંયા આપણે જોઈ લઈએ અહીંયા કેટલો છે, તો કે તફાવત મેળવવા શું કરવાનું? પ્રથમ પદમાંથી બીજું પદ બાદ કરવાનું, -1.5 -1, અહીંયા -1.5 એમ નામ -(-) અહીંયા આપણને મળી ગયું
एक। तो अँ आपने के मिली जाए तो के एक पॉइंट पांच में थी एक पाँच करव तो के 0.5 मोटा पदी निशानी माइनस। तो अँ सामान्य तफावत के माइनस 0.5। तो के समांतर श्रेणी वेचू जेमा प्रथम पद सीवाय प्रत्येक पद, प्रथम पद कोई पण होय शके, इना सीवाय प्रत्येक पद कोई निश्चित संख्या उमेरी मेळवी शकाय तेवी संख्याओनी यादी ने शू कहेवाय समांतर श्रेणी। हवे अहींया ध्यान, समांतर श्रेणी में प्रथम पद ने ए वडे दर्शावाय एने कहेवाय एक। प्रथम पद ने ए वन कहो, बीजा पद ने ए टू कहेवाय, त्रीजा पद ने ए थ्री अने चौथा पद ने ए फोर पण कही शकाय। आगळ आपणे मेळवशुं त्यारे प्रथम पद ने ए कहीशुं। अहींया सामान्य तफावत ने शुं कहेवाय डी। तो अहींया डी नुं मूल्य केटलुं हतुं? एक। अहींया आपणे लखीए तो अहींया ए बराबर केटला हता? ए એટલે પ્રથમ પદ કેટલું હતું? 100, અને ડી બરાબર સામાન્ય તફાવત કેટલાનો હતો? માઇનસ 30. ત્રીજી શ્રેણીમાં એ બરાબર શું આપ્યું છે? એ બરાબર માઇનસ 3 અને ડી બરાબર માઇનસ 1 નહીં પણ કેવો હતો? પ્લસ 1. અહીંયા એ બરાબર કેટલા છે? 3. અને બી ડી બરાબર શું હતું? 0. અહીંયા એ બરાબર શું હતું? માઇનસ 1.5 અને ડી બરાબર માઇનસ 0.5. હવે અહીંયા ધ્યાન, તો તમને અહીંયા સમાંતર શ્રેણીઓ બધી આપેલી છે। હવે અહીંયા કે સમાંતર શ્રેણીનું જો પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી લઈએ તો આપણને ક્યારેક એવું કીધું એ બરાબર 1 અને ડી બરાબર 1 તો સમાંતર શ્રેણી મેળવો એવું કહી શકે। તો અહીંયા ધ્યાન, સમાંતર શ્રેણીનું એક વ્યાપક સ્વરૂપ છે। તો જો પ્રથમ પદ એ હોય અને સામાન્ય તફાવત ડી લેતા એ એ વત્તા ડી, એ વત્તા 2D, એ વત્તા 3D, આની અંદર એની અને ડીની કિંમત મેળવો તો તમને શું મળી જાય? સમાંતર શ્રેણી મળી જાય, જે સમાંતર શ્રેણી દર્શાવે છે। આને સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ કહે છે। સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ પૂછાય તો એ એ વત્તા ડી, એ વત્તા 2D, એ વત્તા 3D, પછી અનંત સુધી એટલે કે ડેશ ડેશ ડેશ, જેટલા પદ મેળવવાના કે એટલા પદ આપણે મેળવી શકીએ। હવે સમાંતર શ્રેણી બે પ્રકારની હોય, એક શાંત સમાંતર શ્રેણી અને પછી અનંત સમાંતર શ્રેણી। હવે અહીંયા ધ્યાન, અહીંયા જે મેં 5 ઉદાહરણ લીધા એ જોવો તો કે અનંત સુધી લાંબી છે તેને શું કહેવાય? અનંત સમાંતર શ્રેણી। હવે કોઈ શ્રેણીમાં છેલ્લું પદ તમને આપ્યું એટલે કે છેલ્લે ડેશ ન હોય એટલે કે છેલ્લું પદ તમને આપી દીધું હોય, તમને બધા કહે છે કે આ સમાંતર શ્રેણી છે, તો કે આ અહીંયા પાછળ ડેશ નથી એટલે કે અનંત સુધી લાંબી નથી। ડેશનો મતલબ થાય કે આગળ હજી ઘણા પદ આવેલા છે, ક્યાં લગણ આવેલા છે એ આપણને કીધું નથી એટલે કે તે અનંત સુધી આવેલા છે, તેનું કહેવાય અનંત સમાંતર શ્રેણી। હવે અહીંયા મેં જો ડેશ કાઢી નાખ્યા તો આ શ્રેણીને કહેવાય શાંત સમાંતર શ્રેણી। શું કહેવાય તેને? શાંત સમાંતર શ્રેણી અને અનંત સમાંતર શ્રેણી। અહીંયા સમાંતર એટલે કે કોઈ યાદી આપેલી હોય તેને શું કહેવાય? તેને શું કહેવામાં આવે છે? પદ। સમાંતર શ્રેણીની વ્યાખ્યા જોઈએ, જેમાં પ્રથમ પદ સિવાયના પ્રત્યેક પદ આગળના પદમાં નિશ્ચિત સંખ્યા ઉમેરી મેળવી શકાય તેવી સંખ્યાઓની યાદીને શું કહેવાય છે? સમાંતર શ્રેણી કહે છે। આ નિશ્ચિત સંખ્યા સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત જેને દર્શાવવામાં આવે છે ડી, શું કહેવામાં આવે છે? ડી। યાદ રાખો કે તે ધન ઋણ અને શૂન્ય હોય શકે, ડીનું મૂલ્ય ધનય હોય ઋણય હોય અને શૂન્ય પણ હોય શકે। સમાંતર શ્રેણીનું પ્રમાણ સ્વરૂપ છે એ
डी ए वत्ता टू डी ए वत्ता थ्री डी अनंत सुधी आ रीते। चौथु पद कहे तो ए वत्ता फोर डी ए वत्ता फाइव डी ज्यां सुधी तमारे समांतर श्रेणी मेळवी होय त्यां सुधी तमे समांतर श्रेणी मेळवी शको। सात समांतर श्रेणी अने अनंत समांतर श्रेणी एवा पण बे उदाहरणो आपणने अहीं आपेला छे। हवे अहीं जोईए तो के उदाहरण नंबर एक विषे अभ्यास करिए। एक માં એવું કીધું છે કે સમાંતર શ્રેણી ત્રણના છેદમાં બે એકના છેદમાં બે માઇનસ એકના છેદમાં બે માઇનસ ત્રણના છેદમાં બે માટે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી લખો। તો અહીંયા ધ્યાન, પ્રથમ પદ તો એનું મૂલ્ય આપણને આપ્યું છે ત્રણના છેદમાં બે। હવે મેળવવાનું કીધું છે ડી, તો ડી મેળવવા માટે ए टू माइनस ए वन बीजा पद में पहलू पद बात करवानू। हवे अहीं आया त्रीजा में बीजू बात करो तो पण चाले, एटले के पाछळना पद में आगळनू पद बात करो तो तमने मळे सामान्य तफावत डी नो मूल्य। तो अहीं आपणे किंमत मूकी देवी एकना छेदमां बे माइनस त्रणना छेदमां बे, સમછેદ છે તો લસાઅ લેવાની કોઈ જરૂર નથી। એક માઇનસ ત્રણ તો અહીંયા આપણને મળ્યું ડી બરાબર, આ બેનો તફાવત લેવી તો કેટલા થઈ જાય માઇનસ બે, અહીંયા બે બે એકા બે, તેથી ડી બરાબર માઇનસ એક। હવે અહીંયા ધ્યાન, હજી એક વખત આપણે ડી મેળવી કે અહીંયા સમાંતર શ્રેણી છે એવું કહી દીધું ત્યારે એક વખત ડી મેળવવાનું। હવે જ્યારે તમને એમ કહેવામાં આવે કે આ યાદી સમાંતર શ્રેણીની છે ત્યારે તમારે શું કરવાનું, તો ડીનું મૂલ્ય બેથી ત્રણ વખત મેળવવાનું। કારણ કે ક્યારેક એવું બને કે અહીંયા તફાવત અહીંયા તફાવત સરખો ને આ બે પદ વચ્ચેનો તફાવત સમાન ન હોય તો શું થાય કે બધા પદમાં ડીનું મૂલ્ય કેવું હોવું પડે સમાન। જે આપણે ઉદાહરણ બેમાં જોઈએ તો કે ઉદાહરણ બે, તો અહીંયા આપણે ઉદાહરણ એકમાં જોઈ લીધું પ્રથમ પદ મળી ગયું અને સામાન્ય તફાવત મળી ગયો। હવે અહીંયા આપણે ઉદાહરણ નંબર બે વિશે અભ્યાસ કરીએ। તો ઉદાહરણ બેમાં કીધું નીચેનામાંથી કઈ સંખ્યાઓની યાદી સમાંતર શ્રેણી છે, જો તે સમાંતર શ્રેણી હોય તો તેના પછીના બે પદ મેળવો। તો અહીંયા પહેલા ચાર દાખલા આપવામાં, પહેલો દાખલો ચાર દસ છ બાવીસ, અહીંયા તમને એક યાદી આપી અને આ યાદી સમાંતર શ્રેણી છે કે નહીં તે ચકાસવાનું કીધું। હવે અહીંયા આપણે સમાંતર શ્રેણીની વ્યાખ્યા જોઈ હતી કે પ્રથમ પદ સિવાય પ્રત્યેક પદમાં કોઈ નિશ્ચિત સંખ્યા ઉમેરાતી જતી હોય તેના દ્વારા બનતી યાદીને શું કહેવાય સમાંતર શ્રેણી। એટલે કે અહીંયા પ્રથમ પદ એટલે કે અહીંયા તફાવત અને આ તફાવત કેવો હોવો પડે સમાન હોવો પડે। તો પહેલાં અહીંયા આપણે મેળવી ડી, ડી મેળવવા માટે એ ટુ માઇનસ એ વન એટલે ચાર સોરી દસ, એ ટુ કેટલા છે દસ માઇનસ ચાર, દસમાંથી ચાર જાય કેટલા વધે છ। બીજી વખત ડી મેળવીએ તો અહીંયા કરવી એ થ્રી માઇનસ એ ટુ, સોળ માઇનસ દસ બરાબર છ। ડી થ્રી મેળવીએ એ ફોર માઇનસ એ થ્રી, બાવીસ માઇનસ સોળ કેટલા વધે છ, બાવીસમાંથી છ જાય તો છ વધે। અહીંયા તમને જ્યારે એવું કીધું કે આ યાદી સમાંતર શ્રેણી છે અહીંયા બધામાં સામાન્ય તફાવત કેવો મળ્યો, તો કે સમાન મળ્યો। જ્યારે બધામાં ડીનું મૂલ્ય સમાન મળે ત્યારે આપેલી સંખ્યાની યાદી સમાંતર શ્રેણી છે, ડી બરાબર છ હોવાથી આપેલી સંખ્યાની
यादी समांतर श्रेणी छे। तो आ आपने खबर पड़ी जो कि समांतर श्रेणी छे। हवे हूँ कीधु पछीना बे पद मेळवो, पछीना बे पद मेळवा 22 + 6 करो केटला थाय 28, अने 28 + 6 करो केटला थाय 34, केटला थई जा 34। શું કરવાનું? જ્યારે સમાંતર શ્રેણી મળે અને પછીના બે પદ મેળવવા માટે શું કરવાનું? છેલ્લા પદમાં 6 અને એનું પછીનું જે પદ મળે એમાં પણ કેટલા ઉમેરવી દેવાના? 6, એટલે કે પછીના બે પદ 28 અને 34 છે। હવે આપણે દાખલા નંબર બીજો જોઈએ, ઉદાહરણ 2માં દાખલા નંબર બીજો। તો ત્યાં આપણને કીધું છે 1 - 1 - 3 અને - 5 આ યાદી સમાંતર શ્રેણી છે કે નહીં એવું નક્કી કરવાનું છે। તો અહીંયા આપણે D = A2 - A1, A2 એટલે બીજું પદ અને A1 એટલે પહેલું પદ, -1 - 1, આ -1 અને પ્રથમ પદ 1, અહીંયા બંને પદની નિશાની કેવી છે? સરખી। કેવી છે? સરખી। સરખી નિશાની હોય તો શું કરવાનો? સરવાળો, 1 + 1 એટલે 2 અને મોટા પદની નિશાની -, બંને પદ સરખા હોય તો કોઈ પણની નિશાની મૂકો ચાલે। હજી આપણે ડી મેળવીએ, A3 - A2, અહીંયા A3 એટલે -3, માઇનસ પ્રથમ પદ એમ -1, અહીંયા 1 હતો એટલે કાઉન્સ કર્યો નહોતો, પરંતુ અહીંયા -1 એટલે કાઉન્સ કરવો ફરજિયાત છે। હવે અહીંયા -3 - 1 - 3 ત્રણમાંથી 1 જાય તો 2, મોટા પદની નિશાની -। હજી એક વખત ડી મેળવવાનો હતો કે D = A4 - A3, અહીંયા મેળવીએ તો શું થાય? -5 - -3, ચોથું પદ અને ત્રીજા પદની બાદબાકી, અહીંયા -5 - 3, તો જવાબ આવશે -2, 5 માંથી 3 જાય તો 2, મોટા પદની નિશાની -। અહીંયા D = -2 હોવાથી આપેલી સંખ્યાની યાદી D = -2 હોવાથી આપેલી સંખ્યાની યાદી સમાંતર શ્રેણી છે। હવે બે પદ મેળવવા માટે શું કરવાનું? તો કે -5 - -2 - -7 અને -7 - -2 બાદ કરો -9। અહીંયા -7 અને -9 પછી નવ મળી ગયા, આપણને બે પદ મળી ગયા। હવે પછીનો પ્રશ્ન નંબર 3, પ્રશ્ન નંબર 3માં આપણને એવું કીધું છે કે -2 - -2 - -2, અહીંયા આપણને આવા પદ આપેલા છે -2 - -2 - -2 અને -2, આ યાદી સમાંતર શ્રેણી છે કે નહીં તે ચકાસવાની છે। તો અહીંયા D = A2 - A1 - A2 - A1 - 2 બંનેની હું કરી નાખી બાદબાકી, અહીંયા 2 - 2 - 2 એટલે કેટલા મળી ગયા? 4। હવે અહીંયા મેળવ્યું D = A3 - A2 - A3 - 2 - કેટલા છે? 2। જો ત્રીજું પદ માંથી બીજું પદ, તો અહીંયા સરખી નિશાની એટલે સરવાળો, મોટા પદની નિશાની માઇનસ, બંને પદ સરખા હોય ત્યારે ગમે એની નિશાની। અહીંયા આપણે ડી મેળવો ત્યારે એક વખત 4 મેળવ્યો, એક વખત કેટલો મેળવ્યો? -4। તો અહીંયા આપણે એવું લખી શકીએ કે A2 - A1 = A3 - A2, બંને સરખા છે।
तो नथी तेथी आपेली संख्यानी यादी समांतर श्रेणी नथी। अने जारे समांतर श्रेणी न होय त्यारे त्यार पछीना बे पद लखवानी जरूर नथी। हुं लेवा तो कारण के पहला चार हतो अने पछी तफावत केटलो मळ्यो -4 એટલે અહીંયા આપણને સમાંતર શ્રેણી મળતું નથી। તેથી હું કરવાના પછીના બે પદ લખવાની જરૂર નથી। છેલ્લો પ્રશ્ન 1 1 2 2 3 3 3 અહીંયા તમે દાખલો જાતે ગણવાનો છે ચોથો। હવે જ્યારે તમે બે વખત તફાવત મેળવશો ત્યારે સરખો આવશે, ત્રીજી વખત જ્યારે તમે તફાવત મેળવશો ત્યારે એક આવશે અને પહેલાં આવશે 0। તો તફાવત સરખો મળતો નથી, તેથી ત્યાં હું લખી નાખવાનું આપેલી સંખ્યાની યાદી સમાંતર શ્રેણી નથી। તમારે ના પાછળના બે પદ મેળવવાના નથી, આ દાખલો તમારે જાતે ગણવાનો છે।